હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવશું વડીનું શાક. આગલા વિડીયોમાં મેં જ્યારે તમારી સાથે વડીની રેસિપી શેર કરી હતી ત્યારે જ મેં કીધું હતું કે વડીના શાકની રેસિપી પણ હું નેક્સ્ટ વિડીયોમાં શેર કરીશ. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલું ટેસ્ટી આપણું વડીનું શાક બન્યું છે. જો તમે ક્યારેય આ શાક ના ખાધું હોય તો એક વખત તમે આને ચોક્કસ ટ્રાય કરજો. એ ખૂબ જ ટેસ્ટી લાગશે. આ શાકને બનાવવું પણ એકદમ સરળ છે. આ શાકને તમે લંચ કે ડિનરમાં બનાવીને રોટલી, ભાખરી, પૂરી સાથે ખાઈ શકો છો. આજે હું પરફેક્ટ માપ સાથે તમને આ શાક બનાવવાનું શીખવાડીશ, જેથી જો તમે પહેલી વાર બનાવતા હોય તો પણ એ તમારાથી પરફેક્ટ જ બનશે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં એક પેનની અંદર આપણે 1/3 કપ જેટલું તેલ નાખીશું. 1/3 કપ એટલે કે 80 ml જેટલું આપણે તેલ ઉમેર્યું છે. હવે આ તેલની અંદર આપણે સૌથી પહેલાં તો વડીને થોડીક સાંતળી લેવાની છે. તો આ વડીને કેવી રીતે બનાવવી એ મેં પહેલાં ચેનલ ઉપર બતાવ્યું છે અને એ વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આ વડીને એક વખત આપણે સરસ રીતે ધોઈ લઈશું, પછી આપણે એને તેલમાં સાંતળી લઈશું. ધ્યાન રાખવાનું છે કે વડીને આપણે ફક્ત ધોવાની જ છે, પાણીમાં બિલકુલ પણ પલાળીને નથી રાખવાની. તો એક વખત હું એને સરસ રીતે ધોઈ લઈશ. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર ધોયેલી વડી ઉમેરી દઈશું અને આ વડીને આપણે સતત હલાવતા રહીને ફક્ત 1 જ મિનિટ માટે સાંતળવાની છે. સતત હલાવતા રહેવું પડશે, નહીં તો વડી તરત જ લાલ થવા માંડશે. આ વડીને લાલ થવામાં સહેજ પણ સમય નથી લાગતો. તો સહેજ જ કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે એને સાંતળવાની છે અને સતળાઈ જાય એ પછી આપણે એને પાણીમાં નાખી દઈશું. એવું કરવાથી આપણી જે વડી છે એ સોફ્ટ થઈ જશે. તો ફક્ત 2 થી 3 જ મિનિટમાં આપણી વડી એકદમ સરસ રીતે કૂક થઈ જશે જો તમે એવી રીતે પાણીમાં પલાળશો તો. અને જો તમે વડીને શેક્યા પછી પાણીમાં નહીં ડૂબાડો તો વડીને કૂક થવામાં 8 થી 10 મિનિટનો સમય પણ લાગી જશે. તેમ છતાં પણ એકદમ સોફ્ટ તો નહીં જ થાય. તો આ રીતે પરફેક્ટ આઈડિયા છે વડીને કૂક કરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી વડીનો કલર સહેજ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને તરત જ પાણીમાં નાખી દઈશું. આ બાઉલમાં મેં 1.5 કપ એટલે કે 300 ml જેટલું પાણી લીધું છે. સાદું રૂમ ટેમ્પરેચરનું અને સાફ પીવાનું પાણી હોય એ જ આપણે લેવાનું છે, કારણ કે વડીને પછી આપણે પાણીની સાથે જ શાકમાં એડ કરવાના છે. તો પાણી આપણે પીવાનું જ લઈશું. તો બધી વડીને આપણે પાણીમાં નાખી દઈશું. ત્યાં સુધીમાં હવે આપણે આગળની પ્રોસેસ શરૂ કરી દઈએ. તો હવે સેમ તેલની અંદર આપણે એક નાનું તમાલપત્ર નાખવાનું છે. બિલકુલ પણ મેં એક્સ્ટ્રા તેલ એડ નથી કર્યું. વડીને જે શેક્યું હતું એ જ તેલ છે. 1 નંગ સૂકું લાલ મરચું નાખ્યું છે. 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ નાખી છે. બધું 30 સેકન્ડ માટે સાંતળાઈ લેશું. બધું સરસ રીતે સાંતળાઈ જાય પછી આપણે આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું 1 મોટી ચમચી જેટલી. વડીમાં તો આપણે બધું એડ કર્યું જ હતું, તેમ છતાં પણ શાક બનાવતી વખતે આપણે ફરીથી બધું એડ કરવાનું છે. તો 2 ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું. એક્સ્ટ્રા લસણ આ શાકમાં તમે ચોક્કસ એડ કરજો, એનાથી ખૂબ જ સરસ શાકનો ટેસ્ટ આવશે. તો સ્લો ફ્લેમ પર અડધી મિનિટ બધું સાંતળી લઈએ. અડધી મિનિટ પછી હવે આપણે એની અંદર ઝીણા સમારેલા કાંદા ઉમેરી દઈશું. કાંદાને મેં ચોપરમાં એકદમ ફાઇન ચોપ કરી લીધા છે. એક મીડિયમ સાઇઝનો કાંદો છે, ગ્રામમાં 80 ગ્રામ છે. તો કાંદાને આપણે સહેજ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી જ સાંતળવાનો છે. કાંદાને મેં મીડિયમ ફ્લેમ ઉપર લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળ્યો છે. 4 થી 5 મિનિટનો મને એમાં સમય લાગ્યો છે. હવે આપણે એની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી એટલે કે 120 ગ્રામ ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. અને ટામેટાને પણ આપણે 4 થી 5 મિનિટ માટે સાંતળવાના છે. જ્યાં સુધી એમાંથી તેલ અલગ ના થઈ જાય ત્યાં સુધી એને કૂક કરીશું. તો ટામેટામાંથી પણ બધું ઓઇલ અલગ થઈ ગયું છે. 4 થી 5 મિનિટ મેં એને કૂક કર્યું છે. હવે આપણે એની અંદર બધા જ મસાલા ઉમેરી દઈશું. તો 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને 1/4 ટીસ્પૂન હળદર નાખીશું. સ્વાદ મુજબ આપણે આની અંદર મીઠું નાખીશું અને 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું. અને બધું જ સરસ રીતે મિક્સ કરીને 1 થી 1.5 મિનિટ માટે આ મસાલાને આપણે શેકી લઈશું. બધા જ રૂટીન મસાલા જ મેં અહીંયા એડ કર્યા છે. 1 મિનિટ સાંતળ્યા પછી હવે આપણે એની અંદર વડી ઉમેરી દેવાની છે. તો વડીને આપણે પાણીની સાથે જ એની અંદર એડ કરી દેવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને ફક્ત 2 થી 3 મિનિટ માટે આ શાકને હવે આપણે કૂક કરીશું, કારણ કે વડીને આપણે તેલમાં શેક્યા પછી પાણીમાં પલાળી રાખી હતી એટલે એ ખૂબ જ સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હું તમને ચેક કરીને પણ બતાવું છું. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા સરસ રીતે વડી આપણી ઓલરેડી પહેલેથી જ સોફ્ટ થઈ ગઈ છે. તો 2 થી 3 મિનિટથી વધારે આપણે એને કૂક કરવાની જરૂર નથી. તો અહીંયા મેં બધું ખુલ્લું રાખીને જ આ શાકને કૂક કર્યું છે અને આપણી ગ્રેવી પણ એકદમ ગાઢી થઈ ગઈ છે. અને આપણે વડીને પણ ચેક કરી લઈએ. ખૂબ જ સરસ રીતે વડી આપણી તૂટી રહી છે. જો તમે ડાયરેક્ટ વડીને તેલમાં સાંતળ્યા વગર પાણીમાં પલાળ્યા વગર એડ કરશો તો વડીને કૂક થવામાં 10 મિનિટ લાગી જશે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આપણે થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેર્યા છે
અને હવે બધું મિક્સ કરીને આપણે આ શાકને સર્વ કરી લઈએ। આ શાકને તમે ગરમા ગરમ રોટલી, પરાઠા કે પૂરી સાથે લંચ ડિનરમાં ખાઈ શકો છો। એ ખૂબ જ ટેસ્ટી લાગશે। ફ્રેન્ડ્સ, જો તમને મારા વડીના શાકની રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ જ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।